એકવાર વરસાદનું ટીપું સમુદ્રમાં પડે છે અને એ પડતા પડતા એ ટીપું વિચાર કરે છે કે આટલો મોટો સમુદ્ર અને આ સમુદ્રની અંદર મારું શું અસ્તિત્વ. અને જ્યારે એ ટીપું આ વાત બોલે છે તો આ વાત સમુદ્રની અંદર રહેવાવાળી એક છીપ સાંભળી જાય છે અને એ છીપ તરત સમુદ્રમાંથી એકદમ બહાર આવે છે અને વરસાદના ટીપાને પોતાના મુખમાં લઈ લે છે અને એ સમુદ્રના તળિયે જતી રહે છે. અને એ વરસાદનું જે ટીપું હતું એ સાચું મોતી બની જાય છે અને ત્યારે એ છીપ એ વરસાદના ટીપાને એમ કે છે કે જો આ સમુદ્રની અંદર તારું આટલું અસ્તિત્વ છે. એક સામાન્ય ટીપું હતું પણ એ છીપ એને પોતાના મુખમાં લઈ અને સમુદ્રના પેટાળમાં લઈ જાય છે અને એક સાચું મોતી બનાવી દે છે. બસ એવી ક્ષમતા એક સદગુરુની અંદર હોય છે. એક જીવ જ્યારે માન અભિમાન રહિત થઈ અને ગુરુના શરણે જાય છે તો ગુરુ મહારાજજી એના ઉપર વિશેષ કૃપા કરે છે અને એ જીવને આ જગતની અંદર મહાન બનાવી દે છે. આપણે એ રામચરિત માનસનો એક પ્રસંગ સાંભળીએ કે જીવે ગમે એવા અપરાધ કર્યા હોય, ભલે એના જીવનની અંદર 99 અવગુણ હોય, પણ જો એક ગુણ ઈશ્વર એની અંદર જોઈ લે તો એ કૃપા દ્રષ્ટિ એના ઉપર વરસાવે છે. અને એ જ રામચરિત માનસનો આપણે પ્રસંગ સાંભળીએ છીએ કે વાલીને ભગવાન શ્રી રામ છુપાઈને મારે છે. આ કથા આપણે બધાએ રામકથાની અંદર આ પ્રસંગ આપણે સૌએ સાંભળ્યો છે કે જ્યારે ભગવાન શ્રી રામનું વાલીને બાણ વાગે છે અને પ્રભુ શ્રી રામનું જ્યારે એને બાણ વાગ્યું ત્યારે એ વાલી વિચાર કરે છે કે યુદ્ધ તો બંને ભાઈઓની વચ્ચે થતું હતું અને આ જે બાણ છે મને વાગ્યું એ સુગ્રીવનું છે નહીં, તો પછી આ બાણ આવ્યું ક્યાંથી? અને જે દિશામાંથી બાણ આવ્યું અને એ દિશામાં જ્યારે વાલી જોવે છે તો ત્યાં ભગવાન શ્રી રામને જોયા એણે. અને ભગવાન શ્રી રામને જોયા એટલે તરત એ વાલી કે છે પુની પુની ચિતઈ ચરણ ચિત દીન્હા સફલ જન્મ માના પ્રભુ ચિન્હા હૃદય પ્રીતિ મુખ વચન કઠોરા બોલા ચિતઈ રામ કી ઓરા બોલા ચિતઈ રામ કી ઓરા. ભગવાન શ્રી રામને જ્યારે વાલી જોવે છે તો એની અંદર બે ભાવ પ્રગટ થયા કે હૃદય પ્રીત મુખ બચન કઠોરા. ભગવાન શ્રી રામને જોયા, એના દર્શન કર્યા તો એને એમ થયું કે મારો તો જન્મ સફળ થઈ ગયો કે મને પ્રભુ શ્રી રામના દર્શન થયા. પણ હૃદયમાં પ્રેમ છે અને જીભ ઉપર કટુ વચન છે, કડવા શબ્દ પણ ભગવાન શ્રી રામ પ્રત્યે એના હૃદયમાં છે. તો એનું કારણ શું? એનું કારણ એ હતું કે ભગવાન પ્રત્યે એને પ્રેમ બહુ છે, પણ એને પોતાની પત્ની તારાની પાસેથી સાંભળ્યું કે જ્યારે એ સુગ્રીવની સાથે યુદ્ધ કરવા માટે વાલી આવે છે ત્યારે તારા એને સમજાવે છે કે સ્વામી, તમે જેમને સામાન્ય સમજો છો, સામાન્ય વ્યક્તિ જેને તમે સમજો છો અને સુગ્રીવની સાથે તમે યુદ્ધ કરવા માટે જાઓ છો એ ભગવાન શ્રી રામના મિત્ર છે અને જે પણ કઈ યુદ્ધ કરી રહ્યા છે એની પાછળ જે કોઈ કારણ છે એ ભગવાન શ્રી રામની શક્તિ છે અને ભગવાનનું એને બળ છે, એટલે સુગ્રીવ તમારી સાથે યુદ્ધમાં જીતી જશે ને પરાત્પર બ્રહ્મ છે એની સાથે તમે યુદ્ધ કરવા માટે નહીં જાઓ. ત્યારે ઈ સમયે વાલી પોતાની પત્ની તારાને બહુ સરસ વાત કરે છે અને કહે છે કે જો એ સાક્ષાત બ્રહ્મ હોય
અને જો એના હાથે મારું મૃત્યુ થાય તો મારા જેવો સદભાગી બીજો કોણ હોઈ શકે? તો આ વાતની વાલીને ખબર હતી કે એ પરાત્પર બ્રહ્મ છે, એટલે એને ખુશી થઈ. ભગવાનના ચરણોમાં આ કારણે વાલીને પ્રેમ થાય છે. એને બાણ વાગ્યું છે છતાં એને બહુ પ્રેમ છે ભગવાનના ચરણોમાં, પણ એના મુખમાં કટુ વચન નીકળ્યા એનું એક કારણ હતું. અને એ કારણ શું? તો અહીંયા વાલી કે છે, ધર્મ હે તું અવતરે હો ગોસાઈ, મારે મોહી વ્યાધ કી નાઈ, મેં બેરી સુગરીવ પ્યારા, અવગુણ પવન નાથ મોહી મારા, અવગુણ પવન નાથ મોહી મારા. આ કારણે એને દુઃખ લાગ્યું કે ધર્મની રક્ષા કરવા માટે આ ધરતી ઉપર તમારો જન્મ થયો છે. તમે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ છો અને એક ધર્માત્મા હોવા છતાં તમે મને છુપાઈને કેમ માર્યો? અને ક્ષત્રિયનો ધર્મ હોય છે કે વીરતાથી એ લડે, પણ તમે મને એક શિકારીની જેમ માર્યો. એ વાતનું એ વાલીને દુઃખ હતું. એટલે એને ભગવાન શ્રી રામના ચરણોમાં એક બાજુ પ્રેમ છે તો એક બાજુ કટુ વચન એના મુખમાંથી નીકળે છે અને ભગવાનને કહે છે કે પ્રભુ, જે પણ કઈ યુદ્ધ થયું, જે પણ કઈ લડાઈ હતી એ અમારા બંને ભાઈઓ વચ્ચે હતી, પણ તમે આવું કેમ કર્યું? ધર્મની રક્ષા કરવા માટે જન્મ થયો છે છતાં મને એક શિકારીની જેમ કેમ માર્યો? મને આ વાતનું બહુ દુઃખ છે. અને પ્રભુ, મારી અંદર એવો શું અવગુણ છે કે સુગ્રીવ તમારા માટે પ્રિય છે અને હું તમારો વેરી? તો મારો અવગુણ શું, મારી ભૂલ શું કે તમે મને આવી રીતે માર્યો? અને વાલીની જયારે ભગવાન શ્રી રામે આ વાત સાંભળીને એટલે ભગવાનને થોડુંક હસવું આવી જાય છે, હસવા લાગે છે ભગવાન. અને ભગવાન વાલીને કહે છે કે વાલી, જ્યારે તે તારા ભાઈને નગરની બહાર કાઢ્યો ત્યારે તને ધર્મની વાત ન યાદ આવી? અને આજે જ્યારે તારી અંતિમ સમય છે ત્યારે આજે તું ધર્મની વાત કરે છે. આજે તું ધર્મની વાત કરે છે, પણ જ્યારે તે જ તારા ભાઈને નગરમાંથી બહાર અન્યાયપૂર્વક કાઢ્યો ત્યારે એ ધર્મ તારો ક્યાં ગયો હતો? આવી રીતે ભગવાન શ્રી રામ એને કહે છે અને કહે છે કે અપરાધની જો તું વાત કરતો હોય તો તે તો કેટલો મોટો અપરાધ કર્યો છે. તે તો અપરાધ નહીં, બહુ મોટું પાપ કર્યું છે. તો કે પ્રભુ, મેં શું પાપ કર્યું, મેં શું અપરાધ કર્યો? ત્યારે ભગવાન એને કહે છે, અનુજ તું ભગીની સુત નારી, સુન સઠ કન્યા સમયે ચારી, ઇન્હી કુદ્રષ્ટિ બિલો કઈ જોઈ, તાહી બધે કછુ પાપ ન હોઈ, તાહે બધે કછુ પાપ ન હોઈ. ભગવાન કે છે કે આ તારો અપરાધ છે કે અનુજ બધું ભગીની સૂતનારી, કે હે વાલી, પોતાના નાના ભાઈની પત્ની, પોતાના પુત્રની પત્ની, બહેન અને કુંવારી કન્યા, આ જગતની અંદર જે આ ચાર સ્ત્રી છે એ ચારેય સ્ત્રીને એક પોતાની દીકરી સમાન માનવી જોઈએ. પણ આ ચાર વ્યક્તિમાંથી પણ કોઈ પણ એક સ્ત્રી ઉપર જીવ કુદ્રષ્ટિ કરે છે તો એ પાપનો અધિકારી છે, દંડનો અધિકારી છે. અને એવા જીવને મારવામાં કોઈ પાપ લાગતું નથી. જ્યારે તે તારા જ ભાઈની પત્ની એટલે કે સુગ્રીવની પત્ની જે રોમા છે એને જ તે તારા મહેલની અંદર રાખી છે. આ તારો મોટામાં મોટો અપરાધ છે. એટલે હે વાલી, મેં તને નથી માર્યો, પણ તારા અપરાધે તને માર્યો છે. આમાં તું મને દોષ દે છે, પણ અપરાધ તારો છે. ત્યારે વાલીને સમજાઈ ગયું કે આ મારી મોટામાં મોટી ભૂલ છે. અને પ્રભુની સામે એ સ્વીકાર કરે છે કે હા પ્રભુ, અને ભગવાનના ચરણ પકડી લે છે. અને ત્યારે એ વાલી ભગવાનને એમ કે છે,
સુન હું રામ સ્વામી સન, ચલન ચાતુરી મોરી, પ્રભુ અજ હું મેં પાપી, અંતકાળ ગતિ તોરી. અહીંયા વાલી ભગવાનને કહે છે કે પ્રભુ, કે અંત સમયે મને તમારા દર્શન થયા તોય શું હું પાપી જ રહ્યો? કારણ કે મેં એવું સાંભળ્યું છે કે એક પતિત જીવ જ્યારે ગુરુની શરણમાં જાય છે તો ગુરુ એ જીવને અપનાવી લે છે. તો મારો અપરાધ થઈ ગયો, મને મારી ભૂલ સમજાઈ ગઈ, તો શું પ્રભુ અંત સમયે મને તમારા દર્શન થયા તોય હું પાપી જ છું? શું મારા પાપનો કોઈ પ્રાયશ્ચિત નથી? અને જ્યારે આ વાલીની વાત, એના હૃદયથી આ વાત નીકળી, અને હૃદયથી જ્યારે આ વાત નીકળી અને સાચો પસ્તાવો થયો, એટલે ભગવાન શ્રી રામના હૃદય સુધી એની વાત પહોંચી. અને પછી જે ભગવાન શ્રી રામે વાલી ઉપર જે કૃપા કરી છે એ એવી અણમોલ કૃપા કરી, અને ભગવાન એ વાલીને એમ કે છે કે વાલી, જો તારે જીવવાની ઈચ્છા હોય તો હું હમણાં જ તને આ પ્રાણદાન આપી દઉં. અને ભગવાને કીધું, સુનત રામયતિ કોમલ બાની, બાલી શીશ પર સેઉ નિજ પાની, અચલ કરો તનો રાખે પ્રાના, બાલી કહે સુનો કૃપા નિધાના, બાલી કહે સુનો કૃપા નિધાના. ભગવાન એટલા ખુશ થયા એ વાલીની વાત સાંભળીને, અને એના ઉપર એવી કૃપા કરી કે ભગવાન શ્રી રામ વાલીને એમ કે છે કે વાલી, તો જયારે જીવન જીવવાની ઈચ્છા હોય ને તો હમણાં જ તને પ્રાણદાન આપી દો. બોલ, તારે જીવવાની ઈચ્છા છે, તારા તનને અચલ કરી દો. જો તારી ઈચ્છા હોય તો હમણાં જ તને આ જીવન આપી દો. પણ વાલીને ત્યારે સમજાઈ ગયું, અને એ વાલી ભગવાન શ્રી રામને કે છે, જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત સમય કહી આવત નાહી, જાસુ નામ બલ શંકર કાશી, દેત સબહી સમ ગતિ અવિનાશી, દેત સબહી સમ ગતિ અવિનાશી, મન લોચન ગોચર સોયાવા, પહુરીતિ પ્રભુ અસ બની બનાવા, મમ લોચન ગોચર સોયાવા, બહુરી કિયસ પ્રભુ બની બનાવા, બહુરી કી પ્રભુ અસ બની બના. ભગવાનને કહે છે કે પ્રભુ, તમે કૃપા કરી અને મને જીવન દેવાની વાત તો કરો છો, પણ મને જે અત્યારે આ મૃત્યુ મળ્યું છે, આવું મૃત્યુ મને બીજી વાર મળશે નહીં. જો લોકો મૃત્યુથી ડરતા હોય, મરવું કોઈને ગમતું ન હોય, તમને ખબર કે મરવાની ઈચ્છા કેમ ન થાય? કારણ કે માણસને એમ થાય મારે એકલા વહી જવાનો. જો હારે બધાય જાતા હોય તો માણસને મરવાનો ભય લાગતો નથી, પણ એને એમ થાય હું જતો રહીશ ને વાહે બધાય જલસા કરશે તો. અને બીજું કારણ એ છે કે જીવન પ્રત્યે મોહ છે, એટલે માણસને મરવાની ઈચ્છા થતી
નથી અને મૃત્યુની કોઈ તૈયારી નથી, મૃત્યુ થવાની એની પહેલાની કોઈ તૈયારી નથી, એટલે માણસને મૃત્યુનો ભય લાગે છે. બાકી પરીક્ષામાં જેને બરાબર વાંચી જ લીધું છે અને પછી પેપર દેવામાં કોઈ ડર કે ભય લાગતો નથી. તો આસાનીથી જાય છે અને ફટાફટ પેપર લખીને એ આપી દે છે. જેને પૂર્વ તૈયારી કરી છે એને મૃત્યુનો કોઈ ભય નથી, પણ જેને વાંચ્યું નથી એને એનો ભય લાગે છે. પણ અહીંયા વાલીને સમજાઈ ગયું કે આજે મારું જે મૃત્યુ થઈ રહ્યું છે આવો સમય બીજી વાર આવવાનો નથી. કે જન્મો જન્મ સુધી ઋષિ મુનિ સાધના કરે છે, પોતાની ઇન્દ્રિયોને વિષયોથી નીરસ બનાવી અને અખંડ સાધના અને સુમિરણમાં બેસે છે, ત્યારે માંડ ક્યારેક ઈશ્વરની ઝાંખી થાય છે. જ્યારે તમે તો સાક્ષાત મારી સામે ઉભા છો, તો હે પ્રભુ આવું મંગળ મૃત્યુ આવું બીજી વાર મને મળશે નહીં. આજે તમે જીવન આપી દેશો, આજે તમે આ શરીર આપી દેશો, આ શરીરનો તો એક દિવસ નાશ થવાનો છે. આજે હું જીવન લઈ લઉં પણ એ જીવન બીજી વાર પણ સમાપ્ત થવાનું છે, પણ આજે જેવું મૃત્યુ મળ્યું એવું મૃત્યુ બીજી વાર મળશે નહીં. એટલે પ્રભુ મારે જીવવાની કોઈ ઈચ્છા નથી અને હવે મારી એક જ ઈચ્છા છે કે જ્યાં સુધી આ ખોડિયાની અંદર પ્રાણ રહે બસ હું તમારી ભક્તિ કરું, મારું મન તમારા ચરણોની અંદર લાગેલું રહે, મારે બીજું કઈ જોતું નથી. અને ભગવાન શ્રી રામને વાલી એક બીજી વાત કરે છે અને કે છે, સોનયન ગોચર જાસુ ગુણ નિત નેતિ કહી શ્રુતિ ગાવહી, ચિતિ પવન મન ગો નિરસ કરી મુનિ ધ્યાન કબહુ કપાવહી, અબનાથ કરી કરુણા બિલો કવું દેવું જો બર માંગવું, સોનયન ગોચર જાસુ ગુણ નિત નેતિ કહી શ્રુતિ ગાવહી, ચિતિ પવન મન ગો નિરસ કરી મુનિ ધ્યાન કબહુ કપાવહી, મોહે જાનયતિ અભિમાન બસ પ્રભુ કહે રાખ સરે રહી, અસ કવન સઠ હઠી કાટી સુર કરુ બારી કરી બબુ રહી, બારી કરી બબુ રહી. ભગવાનને કહે છે કે પ્રભુ મારી પોતાની તો કોઈ ઈચ્છા નથી, પણ અગર તમે મને ખરેખર કંઈક આપવા જ ઈચ્છા હો અને ખરેખર મારા ઉપર કૃપા કરવા ચાહતા હોય તો કર્મ અનુસાર જે યોનિની અંદર મને આ શરીર મળે એ શરીરની અંદર હું હંમેશા તમારી ભક્તિ કરું, મને એવા આશીર્વાદ આપો, મારે બીજું કાંઈ જોતું નથી. અને જો પ્રભુ હું જીવનદાન માંગી લઈશ તો મારી ગણતરી એક મૂર્ખમાં થશે. શું કામ? તો અહીંયા વાલી એમ કે છે કે અસ કવન સઠ હઠી કાટી બારી કરી બબુ રહી, કે પ્રભુ એવો કોણ મૂર્ખ માણસ હોય કે પોતાના ફળિયામાંથી આંબો કાપી અને બાવળનું બીજ વાવે. હું આજે જીવન માંગી લઉં પણ એ જીવન કાલે સમાપ્ત થવાનું છે, પણ આજે જે મંગળ મૃત્યુ આવ્યું છે એવું બીજી વાર મળશે નહીં, એટલે મારે બીજું કઈ જોતું નથી. અને એક મારી ઈચ્છા એ છે, અને જો પ્રભુ મારી એ ઈચ્છા પૂરી કરશો તો હું શાંતિપૂર્વક મારા દેહને ત્યાગ કરીશ. અને જતા જતા એ વાલી બહુ સરસ કામ કરતો જાય છે અને ભગવાનને એ કે છે, અબનાથ કરી કરુણા બિલો કવું દેવું જો બર માંગવું, જેહી જો નિ જન્મું કર્મ બસત રામ પદ અનુરાગવું, યહ તનય મમ સમ વિનય બલ કલ્યાણ પ્રદ પ્રભુ લીજીએ, ગહી ગાહ સુર નર નાહ
कीजिए, दास अंगद कीजिए। ભગવાનને કહે છે કે પ્રભુ, મારો એક પુત્ર છે અને એનું નામ અંગદ છે, અને મારી જેવી જ એની અંદર બુદ્ધિ છે, મારા જેવો જ એ પરાક્રમી અને બળશાળી છે, તો પ્રભુ મારી એક જ ઈચ્છા છે કે મારા પુત્રને તમે સનાથ કરો, એનો હાથ તમે પકડો, અને જો એનો હાથ તમે પકડી લેશો તો એનું જીવન મહાન બની જશે। અને સંસારનો નિયમ છે કે જીવ પરમાત્માનો હાથ પકડે અને ક્યારે છોડી દે એનો કોઈ ભરોસો નથી, પણ જેનો હાથ ઈશ્વર પકડે એ ઈશ્વર એ જીવને ક્યારેય છોડતા નથી। તો આવી રીતે અંગદને ભગવાન શ્રી રામના ચરણોમાં સોંપે છે અને વાલી પોતાનો દેહ ત્યાગે છે, અને એવી રીતે ત્યાગે છે કે જેવી રીતે હાથીના ગળામાંથી ફૂલની માળા પડી જાય ને એને ખબર નથી પડતી, એટલી સહજતાથી અને એટલું જ સરળતાથી એ પોતાના પ્રાણને છોડે છે। અને આવી રીતે ભગવાન શ્રી રામે વાલીની ઉપર કૃપા કરી અને વાલીને સદગતિ આપે છે અને મોક્ષનો અધિકારી બનાવે છે। પ્રેમથી બોલો શ્રી સદગુરુદેવ મહારાજ કી।